સવાલ નંબર 1, એમેઝોન નદી પર એક પણ પુલ કેમ નથી? તમે વિડીયો દેખો છો પણ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, સબસ્ક્રાઇબ કરો, બિલકુલ જ ફ્રી છે, તો સબસ્ક્રાઇબ કરી દેજો। 4000 મીલ લાંબી એમેઝોન નદી પર એક પણ પુલ નથી। તેનું અસલી કારણ એ છે કે વરસાદના દિવસોમાં બદલાતું તેનું રૂપ। અમુક જગ્યાએ આ નદી તેના સ્તરથી 30 ફૂટ ઊંચે વહે છે અને તેનો કયો ભાગનો કિનારો બનશે અને કયો ડૂબશે તેનો અંદાજો કાઢવો મુશ્કેલ છે, કારણ કે તે દર વર્ષે બદલાતું રહે છે। અહીંના લોકો મોટર ગાડીથી વધારે બોટ પર નિર્ભર હોય છે। સવાલ નંબર 2, કયા એરપોર્ટ પર સાયકલ ચલાવીને મોબાઈલ ચાર્જ કરી શકાય છે? વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો। ઇન્ડોનેશિયા પ્લેજેમી બ્રુસેલ્સ એરપોર્ટ પર ઇલેક્ટ્રિસિટી જનરેટ સાયકલ ઇન્સ્ટોલ કરી છે, જેનાથી કોઈ પણ વ્યક્તિને મોબાઈલ કે લેપટોપ ચાર્જ કરવું હોય તો તે સાયકલ ચલાવીને મોબાઈલ કે લેપટોપ ચાર્જ કરી શકે છે। સવાલ નંબર 3, કયા દેશના ટુરિસ્ટ પ્લેસ પર સૌથી વધુ મમ્મી લટકતી હોય છે? ઇન્ડોનેશિયા ઇટલીના એક પ્રાચીન ભૂગર્ભ કબ્રસ્તાનમાં ઘણી બધી મમ્મી છે, જ્યાં એક સાથે ઘણી બધી અલગ અલગ પોઝિસ અને કપડાઓની મોટી સંખ્યામાં મમ્મીઓ દિવાલ પર લટકતી હોય છે। સવાલ નંબર 4, કયા દેશમાં બરફના રૂમમાં બેસવાની સ્પર્ધા હોય છે? ઇન્ડોનેશિયા ફિનલેન્ડમાં સાઉન્ડ નામનું એક એવી સ્પર્ધા હતી, જેમાં બધા પાર્ટિસિપેન્ટને એક અરીસાવાળા રૂમમાં બેસાડીને દરેક બીજી મિનિટ પર તેનું તાપમાન વધારવામાં આવતું અને અંતમાં જે પણ વ્યક્તિ સૌથી વધુ તાપમાનને સહન કરીને એ રૂમમાં બેસી રહે છે તેને વિજેતા જાહેર કરવામાં આવે છે। આ સવાલ જનરલ નોલેજ માટે છે। સવાલ નંબર 5, વધારે મન થાય તો મહિલાઓ કેટલી મિનિટ કરી શકે છે? એનો જવાબ છે પૂરી રાત। આવા નોલેજફુલ વિડીયો જોવા માટે વિડીયોને લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને ઘંટી પણ દબાવી દેજો।